ઓલો વાપરો છો ફોન છે કેવું નથી વાપરો છે કરો છે ને ઓનલાઈન ટ્રાન્સફર કરી દેજો કાર્ડ આપણે તો એક ખોલ નાખો તમારો હા હાલે ખોલ લે બે લોકો ચાર્જીસ લે છે એક વાર કરીને મારું ફૂલ થઈ ગયું ના ના ભાઈ મારે છે ને હા એમાં વાત કરવા એમાં 15 મિનિટનો ચાર્જ વધારે તો એ આવું કોઈ હા બહુ ધ્યાન આપણે એના કરતા સારો વિડીયો બનાવી દીધો તો આપણને શું ખબર હવે તમને 3 વાર તો એને પૂછ્યું કે તમે વિડીયો બનાવો તમે અમને બનાવવાનું કહેતા હતા તમે ખુદ બનાવી દેશો તમે અમને કહો ના વિડીયો અમે બનાવી દઈએ તમને હા તો વાંધો નહીં હવે તો થઈ ગયો હવે શું થાય હા તો તમે કયો વિડીયો બનાવો છો અંદર કઈ ડેમેજ નથી નહીં બનાવો હા એમ એને કાંઈ ડેમેજ હોય એટલે અમને એમ કે તમે